Hey everyone, good morning. How are you all better? I hope all are doing well. So, in last lecture, we have seen part 1 of Unit 2, and in that, only one question we have seen, and I think it is all for that part. So, now we move on to the second part. Okay, so the second part from the unit number 2 is training and development. સો જે સેકન્ડ પાર્ટ છે એ છે ટ્રેનિંગ અને ડેવલપમેન્ટ. ઓકે, સો આ જે છે પાર્ટ એની અંદર મેં બે ક્વેશ્ચન બનાવેલા છે અને એમાંનો પહેલો ક્વેશ્ચન આપણી સ્ક્રીન ઉપર છે. સો ધ ક્વેશ્ચન નંબર 1 ઇઝ શોર્ટ નોટ ઓન ટ્રેનિંગ. સો તમે સૌથી પહેલાં જ્યારે ચેપ્ટર ઓફ આઉટલાઇન જોશો, આઉટલાઇન ઓફ ચેપ્ટર જોશો તો એની અંદર તમને ટોટલ 9 પોઈન્ટ્સ આપવામાં આવેલા છે. એમાં જે 1, 2, 3, 4 અને 5 પાર્ટ્સ છે, પોઈન્ટ આપેલા છે એ છે ટ્રેનિંગ રિલેટેડ, અને બાકીના જે 4 પોઈન્ટ્સ છે એ છે ડેવલપમેન્ટ રિલેટેડ. ઓકે, સો પહેલાંના જે 5 છે એને કમ્બાઈન કરીને આ ક્વેશ્ચન નંબર 1 મેં પ્રિફર કરેલો છે. ઓકે, સો હિયર ઇટ ઇઝ. સો ઇન સિમ્પલ વર્ડ્સ, ટ્રેનિંગ મીન્સ ટીચિંગ ધ વર્કર્સ ટુ ડુ ધેર વર્ક ઇઝીલી એન્ડ મોર ઇફિશિયન્ટલી. સાદા શબ્દોમાં કહીએ તો ટ્રેનિંગનો મતલબ શું થાય છે કે વર્કરને આપણે લોકો શીખવાડીએ છીએ કે એમનું કામ કેટલી સરળતાથી અને કેવી રીતે કરવું જોઈએ. ઇન અધર વર્ડ્સ, બીજા શબ્દોમાં કહીએ તો ટ્રેનિંગ મીન્સ ટુ પ્રોવાઈડ સફિશિયન્ટ નોલેજ ફોર ધ સ્પેસિફિક ટાસ્ક, અને બ્રેકેટમાં આપેલું છે વર્ક. એટલે કે ટ્રેનિંગનો મતલબ શું થાય છે કે તમે શું કરો છો, સામેવાળી વ્યક્તિને સફિશિયન્ટ નોલેજ પ્રોવાઈડ કરો છો. શાના માટે? કોઈ સ્પેસિફિક ટાસ્ક છે કે કોઈ સ્પેસિફિક તમને કામ આપેલું છે, કોને? ઇન્ડસ્ટ્રીયલ યુનિટે, તો એ તમે આસાનીથી પૂરું કરી શકો. અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ મેથડ ઓફ યુઝ ધેર એબિલિટી ટુ પુટ ઇન પ્રેક્ટિસ, અને એ જ સમજદારીને શું કરી શકે, મેથડને યુઝ કરીને ખરેખરના જે પ્રેક્ટિસ કરવાની હોય તેમાં પોતાની જાતને એબિલિટીને પ્રૂફ કરી શકે. ઓકે, દેન વી હેવ સી ધેટ અકોર્ડિંગ ટુ માઇકલ જે જ્યુશિયસ, જે માઇકલ જે જ્યુશિયસ છે એમને પણ પોતાની ડેફિનેશન આપેલી છે. ધ ટર્મ ટ્રેનિંગ ઇઝ યુઝ ટુ ઇન્ડિકેટ એની પ્રોસેસ by which the aptitude, skill and ability of employees to perform specific jobs are increased. હવે જે માઇકલ જે જ્યુશિયસ છે એમને પોતાના શબ્દોમાં કીધું છે કે જે ટર્મ છે ટ્રેનિંગની, એ આપણને શું દર્શાવે છે કે આપણું જે એપ્ટિટ્યૂડ છે, સ્કિલ છે, એબિલિટી છે, કોની? એમ્પ્લોયની, એ શું કરે છે? વધારો કરે છે. શાના માટે? કોઈ સ્પેસિફિક જોબ્સને કમ્પ્લીટ કરવા માટે. ઓકે, એના પછી આપણને એક બીજો વ્યક્તિ છે એ ફિલિપ્પો, એને પણ પોતાની ડેફિનેશન આપેલી છે. એણે કીધું છે ટ્રેનિંગ ઇઝ ધ એક્ટ ઓફ ઇન્ક્રીઝિંગ ધ નોલેજ એન્ડ સ્કિલ ઓફ એન એમ્પ્લોઈઝ ફોર ડુઈંગ ધ જોબ પર્ટિક્યુલરલી. ઓકે, નાવ વી હેવ ગિવન ધ નીડ ઓફ ટ્રેનિંગ. નીડ એટલે કે જરૂરિયાતો. ટ્રેનિંગની કેમ જરૂરિયાત ઊભી થાય છે? તો એઝ યુ ઓલ નો, યુ વિલ બી એબલ ટુ સી ઓનલી ધ પોઈન્ટ ઓન યોર સ્ક્રીન. તમે ફક્ત પોઈન્ટ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. જો બ્રીફમાં તમારે જોવું હોય તો ઇન બુક પેજ નંબર 48 એન્ડ 49 તમને આના પોઈન્ટ્સમાં બ્રીફમાં પણ લખીને આપેલું છે. સો ઓનલી પોઈન્ટ વિલ બી ઓન યોર સ્ક્રીન એન્ડ આઈ એમ ટ્રાઇંગ ટુ એક્સપ્લેનિંગ ઇટ વન બાય વન. ઓકે, સો લેટ્સ સ્ટાર્ટ. સો ધીઝ આર ધ પોઈન્ટ્સ દેટ કમ્સ અંડર નીડ ઓફ ટ્રેનિંગ. એમાં સૌથી પહેલો પોઈન્ટ આપેલો છે ટુ મેચ ધ એમ્પ્લોઈઝ ક્વોલિફિકેશન વિથ ધ જોબ ઓર્ગેનાઇઝેશનલ નીડ. એટલે કે સૌથી પહેલું કામ શું કે જે એમ્પ્લોઈઝની ક્વોલિફિકેશન છે શું થવી જોઈએ? જે ખરેખર જોબ ઓર્ગેનાઇઝેશનની નીડ છે એની સાથે મેચ થવી જોઈએ. ઓકે, સો એમાં કીધું છે એન એમ્પ્લોય મે હેવ ઇનફ એક્સપિરિયન્સ ઓફ પાસ્ટ. એટલે કે જે તે એમ્પ્લોય જોડે સારામાં સારું પાસ્ટમાં એક્સપિરિયન્સ હોવું જોઈએ. હી મે બી ક્વોલિફાઈડ વિથ સ્કિલ. એ કદાચ ક્વોલિફાઈડ હોઈ શકે છે સ્કિલ સાથે, બટ હી મે નોટ બી ફિટ કમ્પ્લીટલી ટુ ધ પ્રેઝન્ટ નીડ ઓફ એડમિનિસ્ટ્રેશન. પણ ઘણી વખતે જે વર્તમાન એડમિનિસ્ટ્રેશનની રિક્વાયરમેન્ટ છે એની અંદર એટલો ફિટ બેસતો ન હોય. તો ટ્રેનિંગ ઇઝ નેસેસરી ટુ રિમૂવ ધ ડિફરન્સ બિટવીન એમ્પ્લોઈઝ ક્વોલિફિકેશન એન્ડ પ્રેઝન્ટ રિક્વાયરમેન્ટ. તો એવા સમયે ટ્રેનિંગ દ્વારા જે પણ ડિફરન્સીસ હોય છે તમે એને શું કરી શકો છો? સોલ્ટ આઉટ કરી શકો છો. નંબર 2 ઇઝ ટેકનિકલ એડવાન્સમેન્ટ. સો ઇન દેટ
every administration adopt latest technology to sustain and makes it effective. દરેક એડમિનિસ્ટ્રેશન શું કરે છે? લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજીને અપ્લાય કરવાનો પ્રયત્ન કરે છે. ઓકે, ઇટ ઇન્ક્લુડ્સ મેકેનિઝમ, જેની અંદર મેકેનિઝમનો સમાવેશ થાય છે, કોમ્પ્યુટરાઇઝેશનનો એન્ડ ઓટો સ્ટાર્ટ મશીનરીઝ, આ બધી વસ્તુનો સમાવેશ થાય છે. ઓકે, ઇટ ઇઝ અ ફેક્ટ દેટ મોડર્ન મશીન્સ એન્ડ ટેકનોલોજી વોન્ટ સ્કિલ્ડ વર્કર. અને આપણને ખબર છે કે જે મોડર્ન મશીન્સ છે અને ટેકનોલોજી છે એની અંદર આપણને કોની રિક્વાયરમેન્ટ હોય છે? સ્કિલ્ડ વર્કરની રિક્વાયરમેન્ટ હોય છે. સો અકોર્ડિંગ ટુ ધ ચેન્જિંગ ટેકનોલોજી ટ્રેનિંગ શુડ બી ગિવન ટુ ધ વર્કર્સ. અને જેમ જેમ ટેકનોલોજી ચેન્જ થતી હોય છે એના અકોર્ડિંગ જેટલા પણ કર્મચારી છે, વર્કર લોકો છે, એમને યોગ્ય રીતે ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવે છે, જેના કારણે શું થઈ શકે? ઇનરીચ ધેર નોલેજ એન્ડ સ્કિલ. ઓકે, ધ નેક્સ્ટ વન ઇઝ ઓર્ગેનાઇઝેશનલ કોમ્પ્લેક્સિટી. સો એમાં આપણને કીધું છે ઓર્ગેનાઇઝેશન્સ ઓફ મોસ્ટ ઓફ ધ કંપનીઝ બીકમ કોમ્પ્લેક્સ because of mechanism, auto start machines, production of more than one product, change in the method of providing services and transaction with the different states and countries. આપણને આ બધા અલગ અલગ આપણને કારણો આપેલા છે કે જેના કારણે આપણને ઓર્ગેનાઇઝેશનમાં શું જોવા મળે છે? કોમ્પ્લેક્સિટી જોવા મળે છે. ઓકે, એટલે કે ગૂંચવણિયા ભર્યું ઓર્ગેનાઇઝેશન જોવા મળે છે. હેન્સ નંબર ઓફ એમ્પ્લોઈઝ એન્ડ એક્સપર્ટ્સ આર ઇન્ક્રીઝ, જેના કારણે એમ્પ્લોઈઝમાં પણ વધારો થાય છે, સાથે સાથે એક્સપર્ટ લોકોની સંખ્યામાં પણ વધારો થાય છે ઇન ધ ઓર્ગેનાઇઝેશન એન્ડ કોન્સિક્વન્ટલી પ્રોબ્લેમ્સ હેવ રેઝ, અને એના સાથે સાથે આપણને પ્રોબ્લેમ્સનો પણ સામનો કરવો પડતો હોય છે. ટ્રેનિંગ ઇઝ ઇસેન્શિયલ ફોર એમ્પ્લોઈઝ ટુ ફેસ ધ રિયાલિટી ઓફ ધ કોમ્પ્લેક્સિટી ટુ ડેવલપ ધ મેનેજમેન્ટ સ્કિલ્સ એન્ડ ટુ મેક ધ expansion and differentiation. Training is also necessary. Next point છે number 4, that is to change the job assignment. So in that training is required before promoting in employees for a new work. સૌથી પહેલાં જો તમે કોઈ નવું કામ આપવાના હોય કોઈ પણ કર્મચારીને, તો એના પહેલાં એ વ્યક્તિને ટ્રેનિંગ આપવી ખૂબ જ જરૂરી છે. નો ડાઉટ સમટાઈમ્સ experienced employees also need information of new rules, regulations and method of technique. અને આપણને ખબર છે ઘણી વખતે જે અનુભવી કારીગર લોકો હોય છે, કર્મચારી હોય છે, એમને પણ ઘણી વખતે નવા નવા જે રૂલ્સ ને રેગ્યુલેશન્સ છે, મેથડ્સ છે, ટેકનિક છે, એ બધી સમજાવવાની જરૂર ઊભી થતી હોય છે. ઓકે, નેક્સ્ટ વન ઇઝ રિક્વાયર ઓર્ગેનાઇઝેશનલ વાયબિલિટી એન્ડ ટ્રાન્સફોર્મેશન પ્રોસેસ. સો ઇન દેટ external factor constantly affect the position of organization. If an organization don't accept the change in the new environment, they will lose their market share. એટલે કે જો નવું એન્વાયરમેન્ટ ઓર્ગેનાઇઝેશન એક્સેપ્ટ નહીં કરે તો ઓટોમેટિકલી એનો માર્કેટ જો શેર છે એ શું થઈ જશે? નીચો જતો રહેશે. એન્ડ ઇફ મેનેજમેન્ટ વિશિસ ટુ એક્સેપ્ટ ધ ચેન્જ in external factor, then first of all management should provide the training for the necessary knowledge and skills. અને જો મેનેજમેન્ટ એ વસ્તુને એક્સેપ્ટ કરવા માગતો હોય તો સૌથી પહેલાં જે પોતાનું કારખાનું છે, કંપની છે, એની અંદર જેટલા પણ જરૂરિયાતમંદ લોકો છે એમને નોલેજ અને સ્કિલ્સ પ્રોવાઈડ કરવાનો પ્રશ્ન પહેલો પૂરો કરવો પડે છે. This will enable employee to give their contribution in the increase the efficiency of an organization. જેના કારણે જે એમ્પ્લોય છે એ પણ ઓર્ગેનાઇઝેશનને જે જરૂરિયાત હોય છે એ બધી પૂરી પાડવાનો મહત્વનો ભાગ ભજવે છે. ઓકે, the next one is human relationship, માનવીય સંબંધો. In modern technology, the concept of human relations is more important in the management. Most of the management emphasize to maintain human relations with their employees. Training is required for human relations to solve the difficulties of an employees and to avoid the group conflicts. Okay, then next one is to increase the productivity, ઉત્પાદકતામાં વધારો કરવા માટે. So productivity includes all the sources of production. It is clear that apart from the workers, other resources of productions are physical. Ultimately productivity depends on workers only. અને આપણને ખબર છે કે જે પ્રોડક્ટિવિટી છે, ઉત્પાદકતા છે, એ સૌથી વધારે પડતી વર્કર્સ ઉપર આધારિત હોય છે. So an employee is to be given training for the different resources of the production and other techniques in order to increase the production. Next one is to improve the health and safety. It is not only the interest of employees but also the interest of the company. આ ફક્ત એમ્પ્લોઈઝ માટે જ નથી પરંતુ કંપની માટે પણ છે, to maintain the health and safety of a employee. Employees gets fatigue if he works
અનમેથોડિકલી, અને જો કોઈ પણ કારીગર કોઈ પણ મેથડ વગર કામ કરતો હોય તો એ ઘણી વખતે શું કરે છે, ખરાબ ફીલ કરતો હોય છે. he has no safety under the circumstances, અને આવા સંજોગોમાં એ ઘણી વખતે સેફટી પણ ફીલ કરતો નથી. સો સ્પેશિયલ emphasis is put on the training to make them aware of the right method and right use of different resources to improve their health and safety. Okay. The next one is to prevent the obsolescence. Because of the fast development of science, today's technology is going to be outdated within a short time. એટલે કે જેમ જેમ સાયન્સ ડેવલપમેન્ટ કરતું જાય છે તેમ તેમ શું થાય છે, રોજ બરોજ જે નવી નવી ટેકનોલોજી આવે છે તો એના કારણે જે ટેકનોલોજી ઓલરેડી અસ્તિત્વમાં છે એનો સમયગાળો ઘણો ટૂંકો થતો જાય છે. In the same way, skilled worker is provide to untrained and unskilled tomorrow. એટલે કે આજના જે સ્કિલ્ડ વર્કર છે એ કાલના અનસ્કિલ્ડ અથવા તો અનટ્રેન્ડ પર્સન પણ આપણે કહી શકીએ છીએ. ઓકે. The next one is to improve the quality of products and services. એટલે કે જે તે વસ્તુ કે સેવા છે એની ક્વોલિટીમાં ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે. Quality of products and services depends upon the trained worker. Trained worker can focus their attention to quality of the service and its product. અને જે ટ્રેન્ડ વર્કર હશે એ ઓટોમેટિકલી જે તે વસ્તુની જે ક્વોલિટીઝ છે એને મેન્ટેન કરવાનો મેક્સિમમ પ્રયત્ન કરશે. એન્ડ ટુ કંટ્રોલ ધ ક્વોલિટી એન્ડ સર્ટેન પ્રોસેસ ઓફ ધ મેનેજમેન્ટ શુડ બી પ્રોવાઈડ ટ્રેનિંગ for the same and sustain in the field of complexion by improving quality of the products and services. The next one is to fulfill future needs of the personal. એટલે કે કોઈ પર્સનલ વ્યક્તિ છે એની ફ્યુચરની જે નીડ્સ છે એને ફૂલફિલ કરવા માટે. The need of personal in future is required of all the companies. How many personnel will be required for the future is also be considered. અને કેટલા લોકોની રિક્વાયરમેન્ટ આપણને ભવિષ્યમાં હશે એ બધી વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય છે કંપનીએ. ઓકે. એના પછી ટુ મિનિમાઇઝ ધ રેઝિસ્ટન્સ ઓફ ચેન્જ. એટલે કે જે પણ ચેન્જ થઈ રહ્યો છે એને બને એટલું ઓછું રેઝિસ્ટન્સ કરવાનું. When there is a change in the mechanism, administration, working process, many employees resist. ઘણા બધા એમ્પ્લોઈઝ ઘણી વખતે કંટાળી પણ જતા હોય છે. The main reason of resistance is they feel that they won't succeed. અને એમને ઘણી વખતે એવું લાગે છે કે એમને સક્સેસ મળશે નહીં. But if the management take the particular care before the change takes place, there will be less resistance. અને જો મેનેજમેન્ટ જાતે કોઈ પણ ઘટના ઘટવાના પહેલાં પોતાના સ્ટેપ્સ લેશે તો જે રેઝિસ્ટન્સ છે એ કેવું થઈ જશે, ઓછું થઈ જશે. So need of training arise for the reason of mention as above achieve different aims. એટલે જુદા જુદા જેટલા પણ એમ્સ છે એને અચીવ કરવા માટે પણ હેલ્પફુલ થતું હોય છે. ઓકે. Then we have given the objectives. એટલે કે ટ્રેનિંગના ઓબ્જેક્ટિવ શું, કેમ ટ્રેનિંગ આપવામાં આવે છે, કંઈક ને કંઈક તો હેતુ હશે તો એના હવે હેતુ આપણને આપવામાં આવેલા છે. સો ધીસ આર ધ ઓબ્જેક્ટિવ્સ ઓફ ટ્રેનિંગ. નંબર 1, આને શોર્ટમાં હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. ફોર બ્રીફ તમે બુકની અંદર પેજ નંબર 50 અને 51 ઉપર આપેલું છે તે વખત વાંચશો તમને ઓટોમેટિકલી આઈડિયા આવી જશે કે શું કહેવા માગે છે. ઓકે. સો ઇન શોર્ટ આઈ વિલ ટ્રાય ટુ એન્ડ અપ ધીસ પોઈન્ટ. સો ઇન દેટ નંબર 1 ઇઝ એમ ઓફ અ બેસ્ટ પરફોર્મન્સ. હવે ટ્રેનિંગ આપવામાં આવે છે એનો મેઇન ઓબ્જેક્ટિવ શું, હેતુ શું છે કે જે તે કર્મચારી પાસેથી બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ મેળવી લેવું. ઓકે. સો એમાં હું એક વખત વાંચી જાઉં છું. સો ફોર ધ બેસ્ટ પરફોર્મન્સ ઓફ એન એમ્પ્લોયી અ સ્પેસિફિક ટ્રેનિંગ ઇઝ ગિવન ટુ હિમ ફોર હિઝ સ્પેસિફિક વર્ક. ઓકે. નંબર 2, એમ ટુ મેક ધેમ કમ્પેટન્ટ વિથ ધ હાયર લેવલ ઓફ વર્ક. એટલે કે જે તે કર્મચારીને કોઈ હાયર લેવલનું કામ આપવાનું છે તો એના સમકક્ષ બનાવવા માટે ટ્રેનિંગની જરૂરિયાત ઊભી થતી હોય છે. ઓકે. સો ઇન દેટ બાય પ્રોવાઇડિંગ ધ સ્પેસિફિક ટ્રેનિંગ ટુ એન એમ્પ્લોયી they can be made competent for the higher level task. For this purpose, special explanation regarding the complicated aspect of the job is given to them during the training period. Number 3, aim to meet the changing requirement of job. ઘણી વખતે જે જોબની રિક્વાયરમેન્ટ છે ચેન્જ થતી હોય છે તો એ જે ચેન્જીસ થતા હોય છે એની જોડે કેચઅપ થવા માટે ટ્રેનિંગની રિક્વાયરમેન્ટ ઊભી થતી હોય છે. ટુ પ્રિપેર ધ એમ્પ્લોઈઝ ટુ મીટ ધ પ્રેઝન્ટ એન્ડ ધ ચેન્જિંગ રિક્વાયરમેન્ટ ઓફ અ જોબ, ટ્રેનિંગ is given to the employees. The next one, aim to provide the knowledge
ઓફ લેટેસ્ટ ટેકનોલોજી, એટલે કે જે હાલમાં અસ્તિત્વમાં છે એ ટેકનોલોજી વિશેની મેક્સિમમ જાણકારી આપવી. ટુ પ્રોવાઇડ લેટેસ્ટ ઇન્ફોર્મેશન, કોન્સેપ્ટ એન્ડ ધ નોલેજ ઓફ ધ ટેકનોલોજી, ટ્રેનિંગ ઇઝ ગિવન ટુ ધ એમ્પ્લોઈઝ. નેક્સ્ટ વન, એમ ટુ બિલ્ડ અપ સેકન્ડ લાઇન ઓફ કમ્પેટન્ટ એમ્પ્લોઈઝ. બીજી સેકન્ડ લાઇન આપણે ઊભી કરવાની છે કોના માટે? કમ્પેટન્ટ એમ્પ્લોઈઝ માટે. તો વેન એન એમ્પ્લોઈઝ લીવ અવે બિઝનેસ યુનિટ બિકોઝ ઓફ એની રીઝન, જ્યારે કોઈ વ્યક્તિ કંપનીને છોડીને જાય છે પોતાના કોઈ અંગત કારણોસર, એટ ધેટ ટાઈમ, તો એવા સમયે ક્વેશ્ચન ઓલવેઝ અરાઇઝ, એવો પ્રશ્ન ઊભો થાય છે કે ધેટ હુ વિલ હોલ્ડ ધ પોસ્ટ, કે એની જગ્યા કોણ લેશે. કન્સિડરિંગ ધીસ ફેક્ટ, અને આ વસ્તુને ધ્યાનમાં રાખીને સેકન્ડ લાઇન કમ્પેટન્ટ એમ્પ્લોઈઝ આર રિક્વાયર્ડ, એટલા માટે સેકન્ડ લાઇન કમ્પેટન્ટ એમ્પ્લોઈઝની રિક્વાયરમેન્ટ ઊભી થતી હોય છે. એન્ડ ફોર ધીસ, અને એટલા જ માટે ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. નેક્સ્ટ વન ઇઝ aim to develop an employee for the next level job. The aim of imparting training to an employee is to develop their different abilities, એટલે કે જે તે કર્મચારીની અંદર જે જુદી જુદી એબિલિટીઝ છે એમાં ડેવલપમેન્ટ લાવવા માટે, and to make them competent for the next level job so they can work in the period of crisis, કે કોઈ ક્રિટિકલ કન્ડિશન છે, ક્રાઇસિસનો પીરિયડ છે, તો એવા સમયે પણ એ લોકો કંપનીમાં યોગ્ય રીતે કામ કરી શકે, એટલા માટે ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. The next one is aim to decrease the cost, એટલે કે ખર્ચો ઘટાડવા માટે ટ્રેનિંગ આપવામાં આવે છે. Strategic training is provided in the context of production process, methods and the programs to workers, supervisors and officers of the production department from the viewpoint of decreasing the cost of production. Okay. The next one is aim to maintain the quality, એટલે કે જે તે વસ્તુની જે ક્વોલિટી છે એને મેન્ટેન કરવા માટે પણ ટ્રેનિંગની રિક્વાયરમેન્ટ થતી હોય છે. ટુ સ્ટેન્ડ ઇન ધ પ્રેઝન્ટ બિઝનેસ કોમ્પિટિશન, વેટેજ ઇઝ ગિવન ટુ નોટ ઓનલી ટુ ધ પ્રાઇઝ, એટલે ખાલી ફક્ત કિંમત ઉપર ધ્યાન આપવામાં આવતું નથી ઓફ ધ પ્રોડક્ટ, બટ ઓલ્સો, પરંતુ સાથે સાથે ટુ મેન્ટેન ધ ક્વોલિટી ઓફ ધ પ્રોડક્ટ, એટલે કે જે તે વસ્તુની ક્વોલિટીને પણ મેન્ટેન કરવાનો પ્રશ્ન હોય છે. ફોર ધીસ, અને એટલા જ માટે ટ્રેનિંગ ઇઝ ગિવન ટુ ધ પર્સનલ, એટલે ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. ધ નેક્સ્ટ વન ઇઝ એમ ટુ promote moral sense and responsibility and good relationships. તેમાં તમને કીધેલું છે to increase the moral of all employees working in the organization, to increase the sense of the responsibilities and feeling of cooperation in an employee, and to develop the industrial relations with the various parties. Training is given to the એમ્પ્લોઈઝ, એટલે કે લોકોની અંદર જે મોરલ છે ડાઉન થઈ ગયેલો છે એને વધારવા માટે, લોકોની અંદર જે રિસ્પોન્સિબિલિટીની સેન્સ છે એને જાગૃત કરવા માટે, અને સાથે સાથે જેટલા પણ કર્મચારી સાથે કામ કરે છે એની જોડે સારામાં સારા રિલેશન્સ મેન્ટેન કરવા માટે ટ્રેનિંગ આપવી જરૂરી હોય છે. ઓકે. ધ નેક્સ્ટ વન ઇઝ એમ ઓફ પ્રાઇમરી મેન્ટેનન્સ ઓફ રિસોર્સિસ. સો ઇન દેટ primary knowledge of different resources is given during the training period. Hence, એટલા માટે worker can solve the normal problems of their tools and equipment, કે જેના કારણે જેટલા પણ વર્કર છે એ પોતાના જે સાધન સામગ્રી છે એનો યોગ્ય રીતે સાચવણી કરશે અને બને એટલો ઓછો ડેમેજ થાય એવો પ્રયત્ન કરશે. ઓકે. સો these are the objective that comes under training process. Okay. નાવ વી હેવ ગિવન ધ પ્રોસિજર. હવે તમને પ્રોસિજર આપવામાં આવેલી છે, તો જે પ્રોસેસ છે એ પણ તમને પેજ નંબર 51 ઉપર આપવામાં આવેલી છે. અહીંયા તમને ફક્ત હું પોઈન્ટ્સ દર્શાવું છું, તો એ પોઈન્ટ્સ તમે જોશો એટલે તમને ખબર પડી જશે કે જે પ્રોસેસ છે એમાં શું શું કરવામાં આવતું હોય છે. ઓકે. સો ધીસ ઇઝ ધ પ્રોસિજર ઓફ ટ્રેનિંગ. સો એટ ધ ફર્સ્ટ સ્ટેજ સૌથી પહેલાં શું કરવામાં આવે છે? ઓર્ગેનાઇઝેશનલ એનાલિસિસ કરવામાં આવે છે. હવે વોટ ઇઝ ઓર્ગેનાઇઝેશનલ એનાલિસિસ? તો એમાં તમને થોડું વસ્તુ સમજાવી દઉં. So in that, organizational analysis include the analysis of objectives of the organization. સૌથી પહેલાં તો કંપનીનો ઓબ્જેક્ટિવ શું છે. Then use of resources કયા છે, એન્વાયરમેન્ટ કેવું છે, ઓર્ગેનાઇઝેશનની સ્ટ્રેન્થ વીકનેસ કઈ કઈ છે, એક્સિડન્ટ કેવા પ્રકારના થઈ શકે છે, વોલ્યુમ ઓફ વેસ્ટેજ કેટલું છે, ડિફેક્ટ ઓફ મશીન કેટલી છે, લેબર ટર્નઓવરનો રેટ, quality and the quantity of a good produced, raw material, process employees, financial resources, etc. આ બધી જ વસ્તુને શું કરવામાં આવે છે? એનાલિસિસ કરવામાં આવે છે. અને ઓન ધ બેઝિસ ઓફ ધ એનાલિસિસ ધ નીડ ઓફ ટ્રેનિંગ કેન બી ડિટરમાઇન્ડ, એટલે કે આ બધી વસ્તુને ધ્યાનમાં લીધા પછી જ ટ્રેનિંગ કોને કેવી રીતની આપવી એ નક્કી કરવામાં આવે છે. ઓકે. સો ઇન શોર્ટ, ટૂંકમાં ફંક્શનલ રિક્વાયરમેન્ટ ઓફ ઓર્ગેનાઇઝેશન માઇનસ ક્વોલિફિકેશન ઓફ પર્સનલ, એટલે કે ખરેખરમાં જે ઓર્ગેનાઇઝેશન છે એને શું રિક્વાયરમેન્ટ છે એનામાંથી કોને બાદ કરવાનું?
અત્યારના હાલના જેટલા પણ પર્સનલ ક્વોલિફિકેશન છે એને બાદ કરવાનું અને નવી ક્વોલિફિકેશન અંદર એડ કરવાની. ઓકે. નંબર 2 ઇઝ મેન પાવર એનાલિસિસ, એટલે કેટલા વ્યક્તિની રિક્વાયરમેન્ટ છે. ઓકે. સો ઇન દેટ ઇન્ડિવિજ્યુઅલ સ્કિલ્સ એન્ડ લિમિટેશન્સ ઓફ પર્સનલ આર કન્સિડર્ડ in manpower analysis. For example, an employee may be expert in the accountancy, એટલે કે જે તે એમ્પ્લોયી છે એ એકાઉન્ટન્સીમાં કેવું છે, એક્સપર્ટ છે, બટ પરંતુ if it is not able to prepare the account on computer, he should be given training regarding the tally accounts. એને એકાઉન્ટ તો આવડે છે પરંતુ ટેલી જે કોમ્પ્યુટરની અંદરનું સોફ્ટવેર છે એની અંદર એને એકાઉન્ટ લખતા આવડતું ન હોય તો એને સૌથી પહેલાં ટેલીમાં એટલે કે કોમ્પ્યુટરની અંદર ટેલી શીખવાની ટ્રેનિંગ આપવામાં આવે છે. ઓકે. The next one is preparing the instructor. So in that, the training instructor must have enough knowledge of the job to be taught and how to teach that job. એટલે કે જે ટ્રેનર છે, ઇન્સ્ટ્રક્ટર છે, એની જોડે પણ ઇનફ નોલેજ હોવું જોઈએ કે કેવી રીતે કામ કોને શીખવાડવાનું છે. The job should be divided in such a logical way that without any break it can be completed in time. એટલે જોબ એવી રીતે પ્રિપેર કરવામાં આવે છે કે જેના કારણે કોઈ પણ જાતનો બ્રેક અંદર લાગે નહીં. એન્ડ ઇન્સ્ટ્રક્ટર મસ્ટ હેવ ધ નોલેજ ઓફ ઇફેક્ટિવ ટેકનિક્સ ઓફ ઇન્સ્ટ્રક્શન, એની જોડે સારામાં સારી ટેકનિક હોવી જોઈએ, ઇન્સ્ટ્રક્શનની એક્સપ્લેનેશન કરતા આવડવું જોઈએ, એને ડેમોન્સ્ટ્રેશન આપતા આવડવું જોઈએ. બરાબર. તો આ બધી વસ્તુ પણ હોવી ખૂબ જ જરૂરી બનતી હોય છે. ધ નેક્સ્ટ વન ઇઝ પ્રિપેરિંગ ધ ટ્રેનીઝ. હવે આપણે શું કરવાનું છે, જે ઇન્સ્ટ્રક્ટર હતા એ તો રેડી થઈ ગયા, હવે કોનો વારો આવે છે, ટ્રેનીઝનો આવે છે. તો while selecting an employee, human resource manager knows some limitation of an employee. એને ખબર હોય છે કે કયા એમ્પ્લોયની શું લિમિટેશન્સ છે. Beside this, when new and unfamiliar work is handed over, અને કોઈ નવું કામ એમને સોંપવામાં આવે તો he feels confused. ઘણી વખતે એને મૂંઝવણ અનુભવતો હોય છે. In these circumstances, આવા સંજોગોમાં employee should be motivated from training. તો એમને ટ્રેનિંગ દ્વારા શું કરવામાં આવે છે, મોટિવેટ પણ કરવામાં આવતા હોય છે. ઓકે. Next one is preparation to teach. So in that, at this stage, training instructors should be prepared the subject to be taught in the classroom. It includes the following matter. એમાં નીચેની બાબતનો સમાવેશ થાય છે. નંબર 1 છે to prepare the planning for the training program. Number 2, to prepare the outline of the subject to be taught. Number 3, to prepare the logical illustration and case study. Number 4, to prepare printed matter of a subject. And number 5, to prepare the study material for the different groups like skilled employees, supervisor, worker, owners, trade unions, etc. Okay. એના પછી નંબર 6 તમને આપેલો છે presenting operation. So in that, there are many alternative methods of presenting any operation. For example, method of explanation, to demonstration the product or tools, to draw the picture and charts, etc. આ રીતે તમે શું કરી શકો છો, પ્રેઝન્ટેશન્સ આપી શકો છો. એન્ડ મોસ્ટલી ટ્રેનર યુઝ ધ મેથડ ઓફ ગિવિંગ એક્સપ્લેનેશન, અને સામાન્ય રીતે તમને જે ટ્રેનર્સ લોકો હોય છે એ એક્સપ્લેનેશન આપતા તમને જોવા મળે છે. બિસાઇડ ધીસ, ઇન ધ મોડર્ન ટાઈમ્સ, અત્યારના સમયમાં રિપ્રેઝેન્ટ ધ વેરિયસ મેટર ઓન ધ સ્ક્રીન વિથ ધ હેલ્પ ઓફ કોમ્પ્યુટર એન્ડ પ્રોજેક્ટર. અને અત્યારના સમયમાં તમને જેટલા પણ ટ્રેનર લોકો હોય છે એ કોમ્પ્યુટર અને પ્રોજેક્ટરની મદદ લઈને તમને પીપીટી એટલે કે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી આપતા, ઓડિયો અને વિડીયો સાઉન્ડવાળા પ્રેઝન્ટેશન આપતા જોવા મળતા હોય છે. ઓકે. ધ નેક્સ્ટ વન ઇઝ ટુ ઓબ્ઝર્વ ધ ટ્રેનીઝ પરફોર્મન્સ. એટલે કે જે ટ્રેનીઝ છે એનું પરફોર્મનું શું કરવાનું આપણે છે, ઓબ્ઝર્વેશન કરવાનું છે કે જેવી આપણે ટ્રેનિંગ આપી એ રીતને એ લોકો કામ કરી રહ્યા છે કે નથી કરી રહ્યા. ઓકે. So training given explanation of the specific matter through the various method. After this process, observation of the trainee performance is necessary to know the improvement of the performance of a trainee. For this purpose, trainee is asked to start the work at the workplace. અને એટલા જ માટે જે તે ટ્રેનીને આપણે એના કામના સ્થળ ઉપર કામ કરવાનું આપણે સોંપીએ છીએ. Sometime in the case risky work, trainee is told to be explain the stage of work before the starting work. Okay. Trainee can perform his functions very effectively, અને આના મદદ દ્વારા ઘણી વખતે પોતાનું કામ આસાનીથી પણ કરી શકતો હોય છે. Then next one is follow up. So in that, this is the last stage of the training process. અને આ જે પોઈન્ટ છે ફોલો અપ એ છે તમારો છેલ્લો સ્ટેપ. ઓકે. So nobody can assume that after providing the training every function will be proceed towards the proper direction when there is no notable improvement in the performance of training. અને જો કોઈ પણ
ટ્રેનિંગની અંદર આપણને ઇમ્પ્રુવમેન્ટ ના જોવા મળે અને બિગ વેરિયન્સ રિમેન્સ ઇન ધ ટાર્ગેટ ઓફ પ્રોડક્શન ઓફ સેલ, અને જો આપણને જે ખરેખરમાં રિક્વાયરમેન્ટ જોઈએ એના અકોર્ડિંગ કોઈ પણ આપણું પ્રોડક્શનમાં વધારો ના થયેલો હોય, સેલમાં વધારો ના થયેલો હોય, ધેન બાય ઇવેલ્યુએટિંગ ટ્રેનિંગ પ્રોગ્રામ મિસ્ટેક્સ એન્ડ બેકડ્રોસ શુડ બી કન્સિડર. એટલે કઈ કઈ જગ્યાએ ભૂલો થયેલી છે, ક્યાં પાછળ પડે છે કંપની, એ બધી વસ્તુઓને ધ્યાનમાં લેવામાં આવે છે અને નવેસરથી ફરીથી ફોલોઅપ બનાવવામાં આવે છે અને ટ્રેનિંગની પ્રોસેસ ફરીથી નંબર 1 પોઈન્ટથી ચાલુ કરવામાં આવે છે અને આ પ્રોસેસ ચાલુ રહેતી આપણને જોવા મળે છે. ઓકે, સો ધીસ આર ધ points that comes under procedure of training. Okay, then we have given the advantages. So these are the 13 advantages that comes under training process. In that, number 1, મેન્ટેનન્સ ઓફ રિસોર્સિસ, એટલે જેટલા પણ સ્ત્રોતો છે એનું તમે શું કરી શકો છો, મેન્ટેનન્સ કરી શકો છો. દેન નંબર 2, હું શોર્ટમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું, એટલે કે જેટલા પણ રિસોર્સિસ છે, સ્ત્રોતો છે, એને આપણે શું કરવાના, મેન્ટેન કરવા માટે ટ્રેનિંગની રિક્વાયરમેન્ટ હોય છે. દેન નંબર 2, મેન્ટેનન્સ ઓફ મટીરિયલ, એટલે કે જે તે સાધનો આવે છે, કાચો માલ સામાન આવે છે, એને મેન્ટેન કરવા માટે પણ ટ્રેનિંગની રિક્વાયરમેન્ટ હોય છે. દેન નંબર 3, જો ટ્રેનિંગ સારામાં સારી આપીશું તો જે ક્વોલિટી છે એને પણ આપણે લાંબો સમય સુધી મેન્ટેન કરી રાખી શકીશું. ટ્રેનિંગના કારણે જે પણ ઉત્પાદનની પ્રક્રિયા છે તે કન્ટિન્યુટી છે પ્રોડક્શન પ્રોસેસની, એમાં પણ આપણને સ્થિરતા જોવા મળશે, ત્યાં કોઈ પણ જાતનો લૂપ હોલ જોવા મળતો નથી. દેન નંબર 5, ડિક્રીઝ ધ ઇન્ડસ્ટ્રીયલ ફટીક, એટલે કે જે ઇન્ડસ્ટ્રીની અંદર કોઈ અંદર ઝઘડા થતા હોય છે, કોઈ જાતની પ્રોબ્લેમ ક્રિએટ થતી હોય છે, તો એ બધી વસ્તુ ઘટી શકે છે. દેન ડિક્રીઝ ઇન્ડસ્ટ્રીયલ એક્સિડન્ટ, જે ઉદ્યોગોમાં ઘણી વખતે કોઈ ટેકનોલોજીની જાણકારી ન હોય તો આપણને એક્સિડન્ટ થતો જોવા મળે છે, પરંતુ જો યોગ્ય ટ્રેનિંગ આપવામાં આવેલી હોય તો એ જે ઇન્ડસ્ટ્રીયલ એક્સિડન્ટ છે એની પણ સંખ્યામાં ઘટાડો કરી શકાય છે. નંબર 7, ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ ઓફ ટ્રાન્સફર, ઘણી વખતે સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરતી વખતે પણ નુકસાન થતું હોય છે, તો એને અટકાવવા માટે પણ ટ્રેનિંગની આપવામાં આવતી હોય છે. પછી આવે છે રિફ્રેશર્સ કોર્સ, એટલે કે જે નવા કોર્સ હોય છે, નવી ટેકનોલોજી આવે છે, એની જાણકારી પ્રોવાઈડ કરવા માટે પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. એન્ડ ટુ મેન્ટેન ધ ઇન્ડસ્ટ્રીયલ ડિસિપ્લિન, એટલે કે ઔદ્યોગિક જે શાંતિ હોય છે એ જળવાઈ રહે એટલા માટે પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. નંબર 10, ટુ કંટ્રોલ ધ વેસ્ટેજ, જે વેસ્ટેજ હોય, સ્પોઇલેજ હોય છે, જે પહેલાં વધારે હતું એ આપણે ટ્રેનિંગ આપીને જેટલા પણ કર્મચારી લોકો છે એમને વેસ્ટેજ ઉપર કંટ્રોલ લાવતા જોઈ શકીએ છીએ. ઓકે, દેન સક્સેસફુલ પ્લાનિંગ, અને આ જ રીતે આપણે શું કરી શકીએ છીએ, જે તે કર્મચારી માટે સક્સેસફુલ પ્લાનિંગ પણ ક્રિએટ કરી શકીએ છીએ. દેન ઇફેક્ટિવ કંટ્રોલ, જે પણ વેસ્ટેજ છે, સ્પોઇલેજ છે, એ બધી વસ્તુ દ્વારા આપણે ઇફેક્ટિવ કંટ્રોલ લાવી શકીએ છીએ. અને લાસ્ટ વન આપ્યું છે આપણને રેપ્યુટેશન ઓફ યુનિટ. હવે આના કારણે નોર્મલી શું થશે, જે કંપની છે, જે યુનિટ છે, એની રેપ્યુટેશન માર્કેટમાં આપણને વધી ગયેલી જોવા મળશે. ઓકે, સો ધીસ આર ધ બ્રીફ ઓવરવ્યૂ ઓફ ધ એડવાન્ટેજીસ. તમને ડિટેલની અંદર વધુ સમજે એટલા માટે બુકમાં પેજ નંબર 53 ઉપર આમાં બ્રીફમાં તમને લખીને આપેલું છે. મેં ટ્રાય કર્યો છે કે ટૂંકમાં સમજાવવાનો, જેના કારણે તમને ખબર પડી જાય કે એકચ્યુઅલમાં આ પોઈન્ટમાં તમને શું કહેવા માગે છે. ઓકે, દેન હિયર ઇઝ ધ લિમિટેશન્સ. જેમ એડવાન્ટેજીસ આપેલા છે એમ લિમિટેશન પણ તમને આપવામાં આવેલી છે. ઓન પેજ નંબર 55 ધ લિમિટેશન્સ ઓફ ટ્રેનિંગ ઇઝ ઓલ્સો ગિવન. સો ધીસ આર ધ પોઈન્ટ્સ ફોર ધ લિમિટેશન્સ. એમાં નંબર 1 છે ફીસ ટુ ધ એક્સપર્ટ. સિમ્પલ વસ્તુ છે કે ટ્રેનિંગ આપણને કોણ આપશે, એક્સપર્ટ લોકો આપશે. તો એક્સપર્ટ લોકો એમને પોતાની સર્વિસ આપતા નથી, સામે પૈસા ડિમાન્ડ કરે છે, તો એના માટે ફીસ પે કરવી પડતી હોય છે કંપનીને, તો એ ખર્ચો વધી જાય છે કંપની માટે. નંબર 2, સ્ટાઇપેન્ડ ટુ ધ ટ્રેનિંગ. હવે જે તે કર્મચારી કંપનીમાં સ્ટાઇપેન્ડ આપવું પડે આપણને, તો એના કારણે ઘણી વખતે સ્ટાઇપેન્ડમાં પણ કંપનીનો ખર્ચો વધી જતો હોય છે. અકોર્ડિંગ ટુ રૂલ્સ, ફિક્સ અમાઉન્ટ હેઝ ટુ બી પેડ ટુ ધ ટ્રેનિંગ એઝ અ સ્ટાઇપેન્ડ ડ્યુરિંગ ધ ટ્રેનિંગ પીરિયડ. એટલે કે જેમ ગવર્મેન્ટના રૂલ્સને રેગ્યુલેશન છે એ વસ્તુને ધ્યાનમાં રાખીને જ્યારે કોઈ પણ ટ્રેનિંગ કામ કરવા માટે કે શીખવા માટે આવતો હોય, તો જે પણ પ્રકારના રૂલ્સને રેગ્યુલેશન છે એ વસ્તુને ધ્યાનમાં રાખીને એમને અમુક અમાઉન્ટ ચૂકવવી પડતી હોય છે, જે કંપનીનો ખર્ચો છે. ઓકે, જે ખર્ચામાં વધારો કરે છે. નંબર 3, રેન્ટ ફોર ધ ટ્રેનિંગ પ્લેસ. જે જગ્યાએ આપણે લોકોને ટ્રેનિંગ આપીએ છીએ, હવે એ જગ્યા જ્યારે ટ્રેનિંગ માટે રોકાઈ જાય તો એના માટે પણ, એ જગ્યાનો યુઝ કરવા માટે પણ આપણે ભાડું ચૂકવવું પડતું હોય છે. સો એ પણ ખર્ચો વધી જાય છે. દેન એક્સપેન્સીસ ફોર ટૂલ્સ એન્ડ મશીન્સ. હવે જે તે મશીન ઉપર કામ શીખવાડવામાં આવે તો એ મશીન ઉપર પણ ખર્ચો થાય છે, એના ઉપર લાગેલા જે ટૂલ્સ છે, સામગ્રી છે, એના પાછળ પણ કંપનીને ખર્ચો કરવો પડતો હોય છે. ઓકે, ધ નેક્સ્ટ વન ઇઝ વેસ્ટેજ ઇન ધ બિગિનિંગ. સિમ્પલ વસ્તુ છે કે નવી વસ્તુ તમે કોઈને પણ શીખવાડો તો ડાયરેક્ટ કોઈ પણ વ્યક્તિને
કોઈ પણ કામ આવડી જાય નહીં. તો એટલા માટે શરૂઆતમાં આપણને ઘણી જગ્યાએ વેસ્ટેજમાં પણ વધારો થયેલો જોવા મળે છે, જે કંપની માટેના ખર્ચામાં વધારો કરતો હોય છે. નેક્સ્ટ વન ઇઝ નંબર 6, દેટ ઇઝ ડિસ્ટર્બન્સ ઇન ધ વર્ક ઓફ અ સિનિયર એમ્પ્લોય. ઘણી વખતે કોઈ નવો એમ્પ્લોય આવે છે, એને કોઈ કામમાં ખબર પડતી ન હોય તો એ એના સિનિયર વ્યક્તિની શું કરતો હોય છે, હેલ્પ લેતો હોય છે. તો એવા સમયે જે સિનિયર લોકોનું ખરેખરનું કામ હોય છે એમાં આપણને ડિસ્ટર્બન્સ ક્રિએટ થતું પણ જોવા મળતું હોય છે. ઓકે, નેક્સ્ટ વન ઇઝ એક્સિડન્ટ. સિમ્પલ છે કે ટ્રેનિંગમાં વ્યક્તિ શીખતો હોય, એને ખબર હોય નહીં તો ઘણી વખતે ચાન્સીસ હોય છે કે એક્સિડન્ટમાં પણ વધારો થયેલો આપણને જોવા મળે છે. એન્ડ લાસ્ટ બટ નોટ લીસ્ટ ઇઝ ડેમેજીસ ટુ ધ મશીન. ઘણી વખતે જ્યારે ટ્રેનિંગ કંપનીમાં કામ કરતો હોય છે, ટ્રેનિંગ લેતો હોય છે અને મશીન ઓપરેટ કરતાં બરાબર ન આવડે તો ઘણી વખતે જે મશીન છે એને પણ આપણે ડેમેજ થયેલું જોઈ શકતા હોઈએ છીએ. ઓકે, સો ધીસ આર ધ લિમિટેશન દેટ કમ્સ અંડર ધ ટ્રેનિંગ પ્રોસેસ. ઓકે, સો અહીંયા જે આપણો ક્વેશ્ચન નંબર 1 છે ફ્રોમ ધ સેકન્ડ પાર્ટ એ કમ્પ્લીટ થાય છે. આઈ હોપ ઓલ પોઈન્ટ્સ તમને ખબર પડ્યા હશે. સ્ટીલ ઇફ યુ હેવ એની કાઇન્ડ ઓફ ડાઉટ્સ ઓર ક્વેરીઝ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ પણ કરી શકો છો. ઓકે, મળીએ ઇન ધ નેક્સ્ટ લેક્ચર વિથ ધ ક્વેશ્ચન નંબર 2. Till then, read hard, study hard. Bye bye and take care.